વિડીયોમાં આપણે પાયથનના ત્રીજા ડિસિઝન મેકિંગ સ્ટ્રક્ચર વિશે ડિસ્કશન કરીશું, જે છે ઇફ, એલિફ, એલ્સ. ઓકે, હવે અહીંયા એનું વર્કિંગ સમજવા માટે એક બ્લોક ડાયાગ્રામ આપણી પાસે છે. અહીંયા પ્રોગ્રામ ફ્લો એન્ટર થાય છે એક કન્ડિશનલ એક્સપ્રેશનમાં. જો એ સાચી હોય, એનું આઉટપુટ ટ્રુ હોય, તો એક્ઝિક્યુટ કરવા માટે એક સ્ટેટમેન્ટ્સનો બ્લોક છે. એમાં જે સ્ટેટમેન્ટ્સ હશે એ એક્ઝિક્યુટ થશે અને પ્રોગ્રામ રેસ્ટ ઓફ ધ પ્રોગ્રામ તરફ પ્રોગ્રામ ફ્લો જાય છે. ઓકે, તો જો કન્ડિશન ખોટી હોય તો એલ્સમાં જવાને બદલે અહીંયા એક સેકન્ડ કન્ડિશનમાં ચેકિંગ થવા માટે આગળ પ્રોગ્રામ જાય છે. અને એમાં જો કન્ડિશન ટ્રુ હોય તો સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ થશે થોડા, એનો એક બ્લોક છે અને પ્રોગ્રામ ફ્લો આગળ વધશે. જો આ કન્ડિશન ખોટી હોય તો એલ્સના સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ થાય છે અને પછી પ્રોગ્રામ ફ્લો આગળ કન્ટિન્યુ થાય છે. હવે અહીંયા ડેશ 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 એવી લાઈન કરેલી છે. એનો મતલબ એ છે કે આ જે સેકન્ડ કન્ડિશન છે એવી એકથી વધારે કન્ડિશન હોઈ શકે. એટલે કે અહીંયા આ જે સ્ટ્રક્ચર છે એમાં આપણે એકથી વધારે કન્ડિશન્સ ચેક કરી શકીએ છીએ અને એ પણ ડિપેન્ડન્ટ હોઈ શકે કે પહેલી કન્ડિશન ચેક થઈ ગઈ, પછી બીજી કન્ડિશન ચેક કરો, પછી ત્રીજી કન્ડિશન ચેક કરો, પછી ચોથી કન્ડિશન ચેક કરો. બધી કન્ડિશન ચેક કરી લીધી, એકેમાં ટ્રુ આન્સર નથી આવતો, તો પછી એલ્સ સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ કરો. તો આ એકદમ કન્વિનિયન્ટ સ્ટ્રક્ચર છે ઘણા બધા અલગ અલગ વર્ક કરવા માટે અને ખૂબ જ એફિશિયન્ટ પણ છે કે પહેલી કન્ડિશન ચેક થાય અને એમાં ફોલ્સ આવે તો જ એ આગળ ચેકિંગ કરશે. ઓકે, તો અહીંયા એનું સિન્ટેક્સ આપેલું છે, ઇફ પછી સ્પેસ કરીને કન્ડિશન 1 અને કોલન કરેલો છે અને એક હોરિઝોન્ટલ ટેબ પછી એના બધા સ્ટેટમેન્ટ્સ અહીંયા આપણે લખીશું. પછી ઇફની સાથે જ સ્ટાર્ટિંગમાં એલિફ અને સ્પેસ કરીને કન્ડિશન 2 લખેલી છે અને પછી કોલન કરેલું છે. ઇફ જેવું જ આખું લખેલું છે પણ આગળ EL લાગે છે, એલિફ. બરાબર છે. એલિફ એ એલ્સ ઇફનું શોર્ટ ફોર્મ છે. એ સિંગલ વર્ડમાં લખવા માટે એને એલિફ એવું કમ્બાઈન કરીને લખવામાં આવે છે. તો એની નીચે પણ એના સ્ટેટમેન્ટ હશે, પણ ઇફથી આ વસ્તુ કઈ રીતે જુદી છે તો કે ઇફમાં કન્ડિશન સાચી ના હોય તો એક્ઝિક્યુશન એલ્સ ઇફ અથવા એલિફ તરફ આવશે, અધરવાઇઝ નહીં આવે. ઓકે, જેમ આગળના ઇફ એલ્સ સ્ટ્રક્ચરમાં ઇફની કન્ડિશન ખોટી હોય તો જ એલ્સમાં એક્ઝિક્યુશન જતું હતું, સેમ વે અહીંયા ઇફની કન્ડિશન ખોટી હોય તો જ એલ્સ ઇફ તરફ એક્ઝિક્યુશન જશે. બાકી લખવામાં ઇફનું સ્ટ્રક્ચર જે રીતે લખીએ છીએ, કન્ડિશન, કોલન, પછી ટેબ કરીને નીચે એના સ્ટેટમેન્ટ, એ જ રીતે અહીંયા લખવામાં આવે છે. આ એલિફ વાળો જે બ્લોક છે એ એકથી વધારે હોઈ શકે છે. કન્ડિશન 2, 3, 4, 5 એ રીતે આપણે નીચે મૂકી શકીએ છીએ અને છેલ્લે એલ્સ બ્લોક આવશે. ઓકે, એલ્સ બ્લોકની નીચે એના બધા સ્ટેટમેન્ટ્સ આવશે કે જે એક હોરિઝોન્ટલ ટેબ સાથે હશે. હોરિઝોન્ટલ ટેબ ના મૂકીએ ત્યારે પ્રોગ્રામના રેસ્ટ ઓફ ધ સ્ટેટમેન્ટ છે એવું કન્સિડર કરવામાં આવશે. હવે આ વસ્તુ એક એક્ઝામ્પલ અહીંયા આપેલું છે, એની સાથે આપણે સમજીએ. એક નવી ફાઇલ બનાવીશું, એને ડી ડ્રાઈવમાં આપણે સેવ કરી દઈએ. આની પહેલા પણ આપણે જે એક્ઝામ્પલ રન કરેલું હતું એમાં નંબર પોઝિટિવ છે કે નહીં એના વિશે ચેક હતું, પણ પોઝિટિવ ના હોય તો બે કન્ડિશન આવે, 0 અથવા નેગેટિવ. તો એ ત્રણેય કન્ડિશન આપણે આ એલિફ વાળા સ્ટ્રક્ચરથી સેટિસ્ફાઈ કરાવી શકીએ છીએ, ત્રણેય વસ્તુ ચેક કરાવી શકીએ છીએ. તો અહીંયા પહેલા નંબર લઈશું, નંબર ઇઝ ઇક્વલ ટુ 10. ઇફ નંબર ગ્રેટર દેન ઇઝ ગ્રેટર દેન 0 કોલન પ્રિન્ટ positive number elif number is equal to 0. કમ્પેરિઝન જ્યારે કરીએ, ચેક કરતા હોય ત્યારે ડબલ ઇક્વલ ટુ આવે, તો ત્યારે આપણે લખીશું 0. અને બંને કન્ડિશન ખોટી હોય ત્યારે શું કરવું છે તો ત્યારે આપણે એલ્સ સ્ટેટમેન્ટમાં કોલન કરીને લખીશું નેગેટિવ નંબર
this is the rest of the program. ઓકે, તો આ રીતે આપણે આપણો કોડ રેડી કરેલો છે અને આને રન કરીએ તો અહીંયા આપણે દેખાશે પોઝિટિવ નંબર એન્ડ ધીસ ઇઝ ધ રેસ્ટ ઓફ ધ પ્રોગ્રામ. આ હંમેશા આવશે જ સેકન્ડ લાઈન, કારણ કે એ ઇફ એલિફ અને એલ્સ સ્ટ્રક્ચરનો ભાગ નથી. શું કામ? તો કે અહીંયા સ્ટાર્ટિંગથી લાઈન લખેલી છે, એક ટેબ લગાડીને નથી લખેલી, એટલે આ એકેય બ્લોકમાં આ લાઈન આવતી નથી. હવે નંબર માઇનસ કરો અને રન કરો કોડને, તો નેગેટિવ નંબર અને ધીસ ઇઝ ધ રેસ્ટ ઓફ ધ પ્રોગ્રામ એવું આપણને દેખાય છે. શું કામ? તો કે નંબર -10 છે. -10 છે એટલે આ કન્ડિશન સેટિસ્ફાઈ નહીં થાય. બરાબર, -10 ઇઝ નોટ ગ્રેટર દેન 0. હવે -10 ઇઝ ઇક્વલ ટુ 0, તો ના, એ કન્ડિશન પણ સેટિસ્ફાઈ નહીં થાય. તો આગળ જશે એલ્સમાં. એલ્સમાં લખેલું છે નેગેટિવ નંબર, જે સ્ક્રીન ઉપર પ્રિન્ટ થાય છે. ઓકે, તો હવે 0 પણ રાખીને આપણે ટેસ્ટ કરીએ તો લખેલું આવશે 0 and this is the rest of the program. તો અહીંયા શું થાય છે? ફર્સ્ટ કન્ડિશન આવે છે 0 is greater than 0, ના, ખોટી કન્ડિશન છે, તો આગળ જશે. પછી અહીંયા આવશે 0 is equal to 0, 0 એ 0 છે, યસ ઇટ ઇઝ 0, તો પ્રિન્ટ થશે 0 અને પછી સ્ટ્રક્ચર આગળ જશે this is the rest of the program, એટલે આ સેકન્ડ લાઈન પ્રિન્ટ થાય છે. ઓકે, તો આ જે બ્લોક છે એલિફ, એ નવી વસ્તુ છે. આપણે આ વિડીયોમાં આ વસ્તુ નવી શીખીએ છીએ. હવે આ જે બ્લોક છે એકથી વધારે આપણે મૂકી શકીએ છીએ આ રીતે, અને અહીંયા બીજી કન્ડિશન કોઈ પણ આપણે ચેક કરાવવાની હોય એ ચેક કરાવી શકીએ.